રડ્યા કરવાથી ભૂલો દલીલ બની શકતી નથી. માફ કરી દેવાની મજા હિલ સ્ટેશનના આનંદ કરતાં સહેજ પણ ઓછી નથી. સમયસર માફ કરવાની મજા એનાથી પણ અધકેરી છે. પોતાનો જ વાંક કાયમ નીકળે એવું જરૂરી નથી. દરેક ભૂલો આપણા હાથમાં નથી હોતી. જે આપણાથી થાય છે એમાં બીજાનો જ વાંક નીકળે છે, હોતો નથી. પસ્તાવો એને બદલી શકતો નથી, પ્રયત્ન એને પહોંચી વળે છે. જે ભૂલો આપણા હાથમાં નથી એનો વસવસો કાયમ યાદ રહી જાય છે. નિયતિ એનું જ નામ, નસીબ, પ્રારબ્ધ. શું છે કર્મોનું ફળ? જેટલું યાદ રાખવા જેવું છે એટલું જ યાદ રાખી શકાય છે, ખરાબ અને સારું બંને. બાકીનું અનુભવમાં ખપે છે. જે ગયા જન્મના છે એ કર્મોનો હિસાબ વર્તમાનમાં પ્રારબ્ધ કઈ રીતે બને? હા, એમાં માન્યતા અને ગેરસમજ બંને પ્રવર્તે છે. વારંવાર જેને માનવાનું મન થાય એ ઈશ્વર, કે આપણે જેની પાસે હોઈએ છીએ એ ઈશ્વર. કાગળ ઉપર જુદો હોય છે લેખક. પિતા તરીકે પ્રેમાળ હોય છે, પુત્ર તરીકે માયાળુ હોય છે. સ્વભાવ સંબંધો પ્રમાણે ચઢાવ ઉતાર ભોગવે છે. ભૂલો દરેકના નસીબમાં નથી હોતી. સંઘર્ષને ચમકદાર બનાવવામાં ભૂલોનો સિંહ ફાળો છે. જેમણે પૃથ્વી પર જન્મીને એક પણ ભૂલ નથી કરી અથવા પોતાની ભૂલ છે જ નહીં એવું માનવાવાળા અવતાર છે. ભૂલોને માફ કરવાવાળા જિંદગીની ખૂબ જ નજીક શ્વસે છે. પ્રકૃતિ પ્રમાણે જેણે જિંદગીને પોતાની ફ્રીક્વન્સીમાં સેટ કરી લીધી છે એવા માટે અગવડોને અવકાશ નથી. કાચબાની જેમ કોચલામાં રહીને જાતને બચાવી લેવું સહેલું છે. પ્રહાર કરવાનો દરેક અર્થ દુશ્મનના સરનામે નથી નીકળતો. જાતને પણ સજાગ રાખવાનો હોઈ શકે છે. ભૂલોમાંથી માણસ શીખતો નથી, આગળ વધે છે. નાનપણની ભૂલો અને યુવાનીની ભૂલો અલગ અલગ છે. ઉંમર સાથે અણગમા પણ બદલાય છે. ઘડપણ નિસાસા નાખે ત્યારે જીવાઈ ગયેલી જિંદગી ઓરમાઈ લાગે છે. ટટ્ટાર અને ખુલાસા વિના પોતાની જ આંખોમાં આંખો પરોવીને જિંદગી જોવાનો ડર જેને નથી લાગતો એના નસીબમાં સંઘર્ષોનો રાજયોગ હોય છે. ભૂલો નિસહાય નથી કરતી, પોતાના એકાંતથી સમૃદ્ધ કરે છે. જેટલા ભીડમાં વધારે એટલા વેરવિખેર પણ વધારે. પોતાની નજીક સલામત અંતર રાખીને સંબંધો જાળવતા આવડે એને પોતાની જ ભૂલમાંથી શીખતા પણ આવડે. આપણે જેને ભૂલ માનતા હોઈએ છીએ એને વર્ષો પછી સમજીએ ત્યારે આપણા અને આપણી નાસભાગનો જ એક ભાગ નીકળે એવું પણ બને. જે આપણા હાથમાં નથી હોતી એનો વાંક કાઢીને વસવસો શું કામ કરવો? નસીબ પુરુષાર્થમાં માને છે. પુરુષાર્થને નસીબ સામેથી આવીને ફળે છે. દુનિયાના નસીબદાર માણસો પોતાના પુરુષાર્થને જ વધુ મહત્વ આપે છે. મહેનતનો પર્યાય સમાધાન નથી. સમાધાન દુર્બળતાની નિશાની છે. ખુલ્લી છાતીએ લડવાનો મિજાજ હારી ગયા પછી પણ યાદ રહી જતો હોય છે. પ્રયત્ન આપ ઓળખની બારાખડીનો પહેલો અક્ષર છે. પ્રયત્ન કર્યો જ નથી તો ભૂલ સુધરવાની છે જ નહીં. એ પણ એક ભૂલ જ છે. નસીબનો વાંક કાઢીને આગળ ન વધવું એમાં નરી મૂર્ખામી છે. ભૂલો જીવીએ છીએ એનું આધાર કાર્ડ છે. અનુભવમાંથી નથી શીખાતું એટલું ભૂલોમાંથી શીખાય છે. અનુભવ ભૂલોનું શાણપણ છે. છેતરાઈ ગયાનો ભાવ દુનિયા સામે કરવો એ નબળું પ્રદર્શન છે. તમે તમારાથી વધારે છેતરાતા જ નથી. તમે મોકળાશ આપો છો ત્યારે તમારા જીવનમાં બીજાનો પ્રવેશ શક્ય બને છે. ભૂલો વાંક નીકળે એ પહેલાની અવસ્થા છે. સફળતા વખતે સારા ગ્રહોને કોઈ યાદ કરતું નથી. દરેકની જીવન કથામાં સંઘર્ષ જ કેન્દ્ર સ્થાને હોય છે. નસીબ ત્યારે બિચારું બાપડું બની જાય છે. કોઈ પણ માણસને પોતાના નસીબથી સંતોષ થયો હોય એવું આજ દિન સુધી નથી બન્યું. જે ચાદર વણાઈ જ નથી એ ચાદર
કાયમ ટૂંકી જ પડે છે. જગતના દરેક સફળ પુરુષોની બીજી ઇનિંગ ધારદાર અને સફળતાની ટોચ પર હોય છે. ખરા અર્થમાં તો એ જ ઇનિંગ અગત્યની અને લાંબી ચાલે છે. સત્યને સેવવું પડે છે. નસીબનો ગરમાટો ગૂંગળામણ લાગે ત્યાં સુધી પાકવા દેવો પડે છે. ખરી મજા આસાનીથી જીવવાની નથી. સમાધાન કરીને કે આંખ આડા કાન કરીને જગતને વાંસળી સંભળાવવાની નથી. રોકટોક સાથે નોકઝોક કર્યા વગર જીવવાની પ્રત્યેક પળને હામ ભેડીને પુરવાર કરવાની છે. જગત દરેકને સાંભળે છે. બહુ ઓછાને યાદ રાખીને દાખલા આપે છે જગત. દાખલા એના જ અપાય છે જે પોતાની જાતને નજરઅંદાજ કર્યા વગર આગળ વધે છે. જે ભૂલો સહજતાથી થઈ છે એને સ્વીકારીને આગળ વધે છે. જે પાંદડા હવાના સુસવાટાને કારણે ખરી ગયા છે એમાં પણ કુદરતનો ઈશારો સમજીને નવી કુંપળને પ્રગટાવી જાણે છે. એ પોતાના આદર્શો ઉસૂલોને ઉપસાવી શકે છે. જે પોતાની ભૂલોમાંથી શીખે છે અને બીજાની ભૂલો માફ કરી શકે છે એ સાચુકલું જીવે છે. રડ્યા કરવાથી ભૂલો દલીલ બની શકતી નથી. માફ કરી દેવાની મજા હિલ સ્ટેશનના આનંદ કરતાં સહેજ પણ ઓછી નથી. સમયસર માફ કરવાની મજા એનાથી પણ અધકેરી છે. પોતાનો જ વાંક કાયમ નીકળે એવું જરૂરી નથી. ફિલસૂફીની સાચી વ્યાખ્યા તો એ છે કે તમે નીલકંઠની જેમ ઝેરને ગળામાં નીચે નથી ઉતારતા અને અમૃતથી કોઈને વંચિત નથી રાખતા. કલ્યાણ આપણા હાથમાં આવેલી નસીબની એવી ભાષા છે જેને આપવામાં જ આનંદ આવે છે. શુભની કૃપા સૌથી પહેલા આપણા પર જ અવતરે. જો ઝીલતા આવડે તો તમે પણ આવા શુભત્વને પામો એવી ગુજરાતી પૂર્વકની પ્રાર્થના.